હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ ગ્રુપ થિયરી. તો મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં ગ્રુપની ડેફિનેશન અને ગ્રુપનો એક એક્ઝામ્પલ જોયો હતો. તો ગ્રુપનો જે એક્ઝામ્પલ જોયો હતો એમાં ગ્રુપની અંદર એટલે કે જે સેટ જી લીધો હતો એની અંદર ટોટલ 4 એલિમેન્ટ્સ હતા, બરોબર. એટલે ઇન શોર્ટ ફાઇનાઇટ એલિમેન્ટ હતા. તો આજે એવું એક્ઝામ્પલ જોવાનું છે કે જે સેટ જી લઉં એની અંદર ઇન્ફાઇનાઇટ મેમ્બર્સ હોય અને એ ગ્રુપ થતું હોય. તો શરૂ કરીએ. તો એક્ઝામ્પલ શરૂ કરીએ એ પહેલા એક રિમાર્ક જે મારે તમને કહેવાની છે. આ એલ્જિબ્રિક સ્ટ્રક્ચર છે જી સ્ટાર, એને હું કહી દઉં છું કે ગ્રુપ ફોર્મ કરે છે, ઇઝ ગ્રુપ, બરોબર. એટલે જી સ્ટાર છે એ જી સેટ કોઈક નોન એમ્પ્ટી સેટ છે જે બાઇનરી ઓપરેશન સ્ટાર ઉપર ગ્રુપ ફોર્મ કરે છે. એટલે 4 કન્ડિશન પ્રૂવ કરશે. કઈ કઈ? પહેલી ક્લોઝર, બીજી એસોસિએટિવ, ત્રીજી એક્ઝિસ્ટન્સ ઓફ આઇડેન્ટિટી અને ચોથી existence of inverse. If set G has finite elements, then G star is called finite group. એટલે હું G star algebraic structure છે એ જે ગ્રુપ ફોર્મ કરે છે એમાં જો G ની અંદર ફાઇનાઇટ એલિમેન્ટ્સ હોય તો એને શું કહેશું? ફાઇનાઇટ ગ્રુપ કહેશું. And if G has infinite elements, then G star is called infinite group. તો કોઈક સેટ જી છે એ ફાઇનાઇટ મેમ્બર્સનો છે અને એ કોઈક બાઇનરી ઓપરેશન સ્ટાર ઉપર જો ગ્રુપ ફોર્મ કરે તેને આપણે શું કહીશું? ફાઇનાઇટ ગ્રુપ કહીશું. અને જો જી છે એ ઇન્ફાઇનાઇટ મેમ્બરનો સેટ હોય અને એ કોઈક બાઇનરી ઓપરેશન સ્ટાર ઉપર ગ્રુપ ફોર્મ કરશે તો એને શું કહેશું? ઇન્ફાઇનાઇટ ગ્રુપ કહેશું. તો આ હતું ડેફિનેશન ઓફ ઇન્ફાઇનાઇટ ગ્રુપ અને ફાઇનાઇટ ગ્રુપ. તો આજે એક્ઝામ્પલ જે જોવાનો છે એ ઇન્ફાઇનાઇટ મેમ્બરનો કોઈક સેટ છે એ ગ્રુપ ફોર્મ કરશે. એક્ઝામ્પલ: for G is equal to R raised to n belongs to Z, prove that G under multiplication forms a abelian group. અહીંયા abelian group ની વાત થઈ. તો લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું કે કોઈ ગ્રુપ પ્રૂવ કરવું હોય તો એની માટે મારે 4 કન્ડિશન પ્રૂવ કરવી પડશે. અને એબિલિયન ગ્રુપની પણ ડેફિનેશન જોઈ હતી કે જેમાં ગ્રુપ તો થવું જ જોઈએ. કોઈ એલ્જિબ્રિક સ્ટ્રક્ચર છે જી મલ્ટિપ્લિકેશન જી સ્ટાર, એ ગ્રુપ તો થવું જ જોઈએ, પરંતુ જો એ કોમ્યુટેટિવ પણ થાય, કોમ્યુટેટિવ કન્ડિશન પણ સેટિસ્ફાય કરે તો એ ગ્રુપને આપણે કહેશું એબિલિયન ગ્રુપ, બરાબર. તો પહેલા આપણે ગ્રુપ પ્રૂવ કરીએ. તો ગ્રુપ માટે ફર્સ્ટ કન્ડિશન શું હતી? ક્લોઝર પ્રોપર્ટી. ક્લોઝર એટલે કોઈક બે એલિમેન્ટ હું લઉં કેમાંથી? જી માંથી. લેટ એક્સ વાય બિલોંગ્સ ટુ જી. તો એક્સ વાય બિલોંગ્સ ટુ જી હોય તો જી માં કેવા પ્રકારના એલિમેન્ટ છે? આર રેઝ ટુ એન. તો ફોર સમ આઈ જે belongs to Z such that x equal to r raised to I and y is equal to r raised to j. Therefore x star y, હવે સ્ટાર અહીંયા શું છે? મલ્ટિપ્લિકેશન. x ની વેલ્યુ છે r raised to I મલ્ટિપ્લિકેશન r raised to j. હવે બેઝ સેમ છે તો પાવરનું શું થાય? એડિશન. તો ઇક્વલ ટુ r raised to I પ્લસ જે. હવે I પણ ઇન્ટીજર છે, જે પણ ઇન્ટીજર છે તો એનું એડિશન પણ ઇન્ટીજર આવે, ઇક્વલ ટુ r રેઝ ટુ k, k બિલોંગ્સ ટુ z. તો જો x સ્ટાર y નો એલિમેન્ટ કેવો આવ્યો? r રેઝ ટુ k, k બિલોંગ્સ ટુ z, એટલે કે g ના એલિમેન્ટ જેવો આવી ગયો. તો ધેરફોર x સ્ટાર y બિલોંગ્સ ટુ g. એટલે જો x અને y g માંથી હતા તો x સ્ટાર y g માં આવી ગયો. તો આ ક્લોઝર પ્રોપર્ટી સેટિસ્ફાય થઈ ગઈ. હવે સેકન્ડ પ્રોપર્ટી. સેકન્ડ શું હતું? એસોસિએટિવ. એસોસિએટિવ માટે શું પ્રૂવ કરવાનું? x સ્ટાર y સ્ટાર z ઇઝ ઇક્વલ ટુ x સ્ટાર y સ્ટાર z. આવું પ્રૂવ કરવાનું છે. તો LHS માટે વાત કરું, કોઈક
આઈ જે અને કે માટે x ઇક્વલ ટુ શું લઉં છું લખી લઉં છું x ઇક્વલ ટુ આર રેસ ટુ આઈ, y ઇઝ ઇક્વલ ટુ આર રેસ ટુ જે, z ઇઝ ઇક્વલ ટુ આર રેસ ટુ કે. આઈ જે કે શું છે ઇન્ટીજર બિલોંગ્સ ટુ z, તેની માટે x ઇન્ટુ y ઇન્ટુ z થશે, સ્ટાર એટલે મલ્ટીપ્લિકેશન, તો x ઇન્ટુ y એટલે શું છે આર રેસ ટુ જે ઇન્ટુ આર રેસ ટુ કે ઇઝ ઇક્વલ ટુ x ની વેલ્યુ શું છે આર રેસ ટુ આઈ. હવે અહીંયા મલ્ટીપ્લિકેશન બેઝ સેમ તો પાવરનું એડિશન એટલે આર રેસ ટુ જે પ્લસ કે. હવે એ જ પ્રોપર્ટી અહીંયા પણ એપ્લાય કરો એટલે આન્સર આવશે આઈ પ્લસ જે પ્લસ કે. હવે આરએચએસ માટે જોઈએ, આરએચએસ માં શું છે એક્સ સ્ટાર વાય સ્ટાર ઝેડ, એક્સ સ્ટાર વાય એટલે આર રેસ ટુ આઈ ઇન્ટુ આર રેસ ટુ જે અને ઝેડ છે એટલે ઇન્ટુ આર રેસ ટુ કે. તો પેલા અહીંયા બેઝ સેમ છે તો પાવરનું એડિશન એટલે આર રેસ ટુ આઈ પ્લસ જે અને ઇન્ટુ શું આવશે આર રેસ ટુ કે. તો અહીંયા થઈ જશે આર રેસ ટુ આઈ પ્લસ જે પ્લસ કે. અહીંયા એલએચએસ અને આરએચએસ કેવા ટર્મ આવે છે જો ઇક્વલ, તો આ બંને કેવા થઈ ગયા ઇક્વલ, એટલે આ સેટ જી માટે એસોસિએટિવ પ્રોપર્ટી સેટિસ્ફાઈ થશે. થર્ડ પ્રોપર્ટી શું હતી એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટી. એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટી માટે કન્ડિશન શું હતી કે ફોર એવરી એક્સ બિલોંગ્સ ટુ જી there exists an element e belongs to g such that શું થવું જોઈએ x star e is equal to x is equal to e star x આવું થવું જોઈએ. તેની માટે x equal to હું r raise to i લઈ લઉં છું, શું લઉં છું r raise to i, અને e equal to e belongs to g મળવો જોઈએ એટલે r raise to i પ્રકારનો જશે. તો એની માટે લઉં છું r raise to k is equal to શું મળવું જોઈએ મને r raise to i, કારણ કે આ શું છે x, આને મેં લીધું સ્ટાર અને આ e equal to મને x મળી ગયું. હવે મારે r raise to k આવો મળે કે ના મળે એ જોવાનું છે. તો આના પરથી શું લખી શકું r raise to i plus k is equal to r raise to i. બેઝ સેમ છે અને બે નંબર ઇક્વલ હોય તેની પાવર સેમ થાય, તો i plus k is equal to i. તો આના પરથી શું મળશે k equal to 0. તો k એટલે શું હતું અહીંયા 0 આવી જશે, તો e equal to therefore e equal to r raised to k is equal to r raised to 0. જો આ શું આવ્યું r raised to 0. હવે આપણી પાસે જે એલિમેન્ટ છે સેટ જી માં એમાં શું આવે n belongs to z, z માં 0 આવશે એટલે આવો એલિમેન્ટ છે એ એક્ઝિસ્ટ થશે, અને આ શું આવશે અહીંયા belongs to z. therefore e is equal to r raised to 0 is identity element of g. હવે ફોર્થ પ્રોપર્ટી શું હતી એક્ઝિસ્ટન્સ ઓફ ઇનવર્સ. એક્ઝિસ્ટન્સ ઓફ ઇનવર્સ માટે શું હતું ફોર એની x belongs to g there exists x dash belongs to g such that x star x dash is equal to e. જો હું x equal to લઉં છું r raised to i અને x dash is equal to લઉં છું r raised to j, તો મારે r raised to j કંઈક મળે છે કે નહીં જોવાનું છે કે એ g માં આવશે. જો નહીં મળે તો does not belongs to g, તો આ ગ્રુપ ફોર્મ થશે નહીં. અને e ની વેલ્યુ તો આપણને અહીંયા ઉપર જ મળી છે, કઈ મળી r raised to 0. તેની ઉપર એપ્લાય કરીએ તો x star x dash એટલે શું આવશે r raised to i into r raised to j is equal to r raised to 0. તો આ શું થશે r raised to i plus j is equal to r raised to 0. બેઝ સેમ તો પાવર ઇક્વલ થઈ જશે કારણ કે બે નંબર ઇક્વલ છે, તો i plus j equal to 0. આના પરથી શું મળશે j is equal to minus i. તો જો r raised to i એલિમેન્ટ હતો તેનો ઇન્વર્સ આપણે શું અહીંયા કીધું હતું r raised to j, પણ j શું મળ્યો minus i. એટલે therefore કોઈક એલિમેન્ટ જો હું લઉં r raised to i then x dash એટલે કે ઇન્વર્સ એલિમેન્ટ ઓફ x શું મળે r raised to j, પણ જેની વેલ્યુ શું મળી minus i. એટલે સમજવા માટે જો r raised to 3 છે એ કોઈક એલિમેન્ટ લઉં તો આનો ઇન્વર્સ એલિમેન્ટ શું મળે r raised to -3. શું કામ તો જો આ બેનું મલ્ટીપ્લિકેશન કરો તો r raised to 3 into r raised to -3 શું થઈ ગયું r raised to 0. r raised to 0 શું હતું આઈડેન્ટિટી. જો બે નંબરનું મલ્ટીપ્લિકેશન જો આઈડેન્ટિટી એલિમેન્ટ આપે તો એ એકબીજાના ઇન્વર્સ એલિમેન્ટ થાય. એટલે અહીંયા 3 લીધું તો -3 મળ્યું, એ આપણને ઇન જનરલ શું મળ્યું i માટે -i. એટલે કોઈ પણ નંબર હું લઉં પ્લસ લઉં કે માઇનસ લઉં એનો ઇન્વર્સ એલિમેન્ટ શું થશે તો કે એની પાવરમાં હું -1 મલ્ટીપ્લાય કરી દઉં e is
ઇન્વર્સ એલિમેન્ટ ઓફ x ઇઝ ઇક્વલ ટુ r રેઝ ટુ i. એટલે આના પરથી શું થઈ ગયું, ધેરફોર g મલ્ટિપ્લિકેશન ઇઝ ગ્રુપ. પણ આપણે પ્રૂવ કરવાનું છે એબિલિયન છે કે નહીં. એબિલિયન માટે શું કઈ કન્ડિશન હતી, ફિફ્થ પ્રોપર્ટી જોવાની. કઈ, તો કોમ્યુટેટિવ થવી જોઈએ. એટલે કે x સ્ટાર y ઇઝ ઇક્વલ ટુ શું થવું જોઈએ, y સ્ટાર x. x એટલે r રેઝ ટુ y, y એટલે r રેઝ ટુ j, અને વચ્ચે બાઇનરી ઓપરેશન મલ્ટિપ્લિકેશન. તો આને શું લખી શકું, r રેઝ ટુ i પ્લસ j. હવે i પ્લસ j ને હું j પ્લસ i પણ લખી શકું. એના પરથી j પ્લસ i, પણ હવે આને બેઝ અલગ આપું તો શું થશે, આવી રીતના થશે, કારણ કે અહીંયા એડિશનમાં હતું તો મલ્ટિપ્લિકેશનમાં આવી જાય. પણ r રેઝ ટુ j એટલે શું હતું, y, r રેઝ ટુ i એટલે શું હતું, x, અને મલ્ટિપ્લિકેશન એટલે બાઇનરી ઓપરેશન. તો જો કોની ઇક્વલ ટુ લીધું હતું આપણે, x સ્ટાર y ઇઝ ઇક્વલ ટુ, અને શું મળ્યું, y સ્ટાર x. તો ધેરફોર x સ્ટાર y ઇઝ ઇક્વલ ટુ y સ્ટાર x. કોની માટે, તો કે બધા જ xy માટે. આપણે અહીંયા કોઈ પર્ટિક્યુલર xy નતું લીધું, ઇન જનરલ જ લીધું હતું. તો જો જ્યારે પ્રૂવ કરવાનું આવશે ત્યારે ઇન જનરલ એલિમેન્ટ માટે આપણે પ્રૂવ કરશું, અને જ્યારે ડિસપ્રૂવ કરવાનું હશે ત્યારે કોઈ કાઉન્ટર એક્ઝામ્પલ લઈને આપણે ડિસપ્રૂવ કરશું. બરોબર, એટલે પ્રૂવ કરવાનું હોય ત્યારે હંમેશા જનરલ એક્ઝામ્પલ લેવો પડશે. તો અહીંયા જો આપણે r રેઝ ટુ i અને z લીધું, i અને j ની કોઈ વેલ્યુ ફિક્સ નથી, એ કોઈ પણ લઈ શકો. આ બધા માટે આ સાચું થશે. તેના પરથી શું સાબિત થઈ ગયું, જો ગ્રુપ તો હતું જ તે, પણ કોમ્યુટેટિવ પણ થયું. એટલે શું થઈ ગયું, ધેરફોર g મલ્ટિપ્લિકેશન ઇઝ એબિલિયન ગ્રુપ. અહીંયા શું થઈ ગયું, હેન્સ ટ્રુ. હવે આ જે છે એ એક્ઝામ્પલ હતો કોનો, તો જો g સેટ જે એમાં r રેઝ ટુ n ટાઈપના એલિમેન્ટ હતા, પણ કેટલા હતા, બિલોંગ્સ ટુ z હોય એવા. z માં કેટલા એલિમેન્ટ હોય, ઇન્ફાઇનાઇટ. તો આ જે સેટ g છે એની અંદર ઇન્ફાઇનાઇટ એલિમેન્ટ્સ છે. તો આપણે ઇન્ફાઇનાઇટ એલિમેન્ટ વાળા સેટને આપણે અહીંયા ગ્રુપ પ્રૂવ કર્યો છે. અને આની પહેલાના એટલે કે લાસ્ટ લેક્ચરમાં આપણે કોઈ ફાઇનાઇટ સેટ હોય એને આપણે ગ્રુપ પ્રૂવ કર્યું. તો આ હતા ફાઇનાઇટ ગ્રુપ અને ઇન્ફાઇનાઇટ ગ્રુપનો એક્ઝામ્પલ. હવે પછી છે હું ડાયરેક્ટ જે બેઝિક થિયરમ છે એની પ્રૂફ સ્ટાર્ટ કરીશ, અને એક્ઝામ્પલ છે એનું અલગથી એક વિડીયો જ બનાવીશ, જેમાં આપણે 10 થી 15 એક્ઝામ્પલ આપણે ગ્રુપ છે કે નહીં એ વેરીફાઈ કરવા માટેના સોલ્વ કરશું. થેન્ક યુ ફોર જોઈનિંગ.